ડેઝર્ટ હોય કે મીઠાઈ હોય તેના પર ડેકોરેશન આપણે જનરલી ડ્રાયફ્રૂટ્સના સ્લાઇસથી, ફ્લેક્સથી કે તેની પાતળી પાતળી ચિપ્સથી જોતા હોઈએ છીએ અને તે જોવાથી જ આપણા મોઢામાં પાણી આવી જતું હોય છે અને આપને પણ લાગે છે કે આ સ્લાઇસ આપણે ઘરે કઈ રીતે બનાવી શકીએ. તો આજ ડિમ્પલ્સ ડિશીસમાં જુદી જુદી 3 રીતે કાજુ, બદામ અને પિસ્તાની સ્લાઇસ, ફ્લેક્સ કે ચિપ્સ તૈયાર થશે. તો અહીંયા માપની કંઈ જરૂર નથી. તમે તમારી કેટલી સ્લાઇસ કરવી છે તે મુજબ ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો. ચોઈસ પ્રમાણે ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરી શકો છો. તો મેં થોડી બદામ, થોડા પિસ્તા લીધા છે અને થોડા હું કાજુ પણ લઈ રહી છું. હું અહીંયા 3 ડ્રાયફ્રૂટ્સની સ્લાઇસ કઈ રીતે તૈયાર કરવી તે તમને બતાવવાની છું. તો આ 3 ડ્રાયફ્રૂટ્સ છે તે આપણે સ્લાઇસ કરવી હોય તો સૌથી પહેલાં આપણે 3 સ્લાઇસને પલાળવી જરૂરી છે. તો જ તેની સ્લાઇસ એકદમ પાતળા ફોર્મમાં આપણે તૈયાર કરી શકશું. તો સૌથી પહેલાં બદામ ડૂબે તેટલું ગરમ પાણી ઉમેરેલું છે અને તે જ રીતે પિસ્તા ડૂબે તેટલું ગરમ પાણી ઉમેરી પિસ્તાને પણ પલાળવા માટે છોડી દીધા છે અને તે જ રીતે આપણે કાજુ ડૂબે તેટલું પાણી ઉમેરી અને કાજુને પણ છોડી દીધા છે. હવે આ 3 જે ડ્રાયફ્રૂટ્સ છે તેને 20 મિનિટ સુધી આપણે પાણીમાં પલળવા દઈશું અને 20 મિનિટ પછી આપણે જોઈશું કે આપણે આગળ કઈ પ્રોસેસ કરવાની છે. 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને ઓલમોસ્ટ આ બધા જ ડ્રાયફ્રૂટ્સ પલળી ગયા છે. જો તમારે બદામની છાલ કાઢવી છે તો તમારે અડધીથી પોણી કલાક સુધી બદામને પાણીમાં રાખવાની રહેશે, પણ હું છાલ નથી કાઢવા માગતી તો હું હવે આ બધા ડ્રાયફ્રૂટ્સમાંથી પાણી કાઢી લઈશ. જેવી રીતે મેં અત્યારે કાજુમાંથી પાણી કાઢી લીધું તે રીતે હું અત્યારે બદામમાંથી પણ પાણી કાઢી લઈશ. આપણે જનરલી જોતા હોઈએ છીએ અને ડેઝર્ટમાં, મીઠાઈમાં એકદમ લીલા કલરની સ્લાઇસ આપણને જોવા મળે છે અને તે કલરના કારણે જ આપણને તે વસ્તુ ખાવાની ઈચ્છા થાય છે, એટ્રેક્શન થાય છે. તો આજે આપણે એવા ગ્રીન સ્લાઇસ તૈયાર કરવા માટે જે પિસ્તા ઉપર જે છાલનો ભાગ હોય છે તે કાઢવાનો છે. જો આ રીતે પિસ્તા પલળી ગયા ને તો આરામથી થોડીવાર માટે આપણે આ રીતે ચોળશું ને તો પિસ્તાની ઉપરની છાલ નીકળી જશે અને પરિણામે તે એકદમ ગ્રીન કલરનો પિસ્તા આપણી પાસે આવી જશે. અને હવે ખાસ મહત્વનું, આ બધા ડ્રાયફ્રૂટ્સ છે તેને થોડા હલકા સૂકવવાના છે. એટલે કે 100% ડ્રાય નથી કરવાના, માત્ર 60થી 70% જેવા ડ્રાય કરવાના છે. એટલે કે ઉપર જે પાણી દેખાય છે ને તે બધું જ પાણી સુકાઈ જવું જોઈએ અને થોડા ડ્રાય થઈ જવા જોઈએ. તો અહીંયા તમે કોઈ કોટનનું કપડું લઈ શકો છો અથવા તો તમે કોઈ પ્લેટમાં પણ પાથરીને સૂકવી શકો છો. હું અહીંયા બટર પેપરનો યુઝ કરું છું જેથી પાણી ઝડપથી સુકાઈ જાય. આ રીતે હું થોડા એકદમ સ્પ્રેડ કરી દઉં છું અને પંખા નીચે 10 મિનિટ રાખીશ ને તો આરામથી સુકાઈ જશે. તો 10 મિનિટ પછી હું અત્યારે ચેક કરું છું. આ રીતે બદામ, કાજુ અને પિસ્તાને મુઠ્ઠીમાં બાંધવાની ટ્રાય કરું તો બિલકુલ મારા હાથમાં પાણીનો ભાગ નથી આવતો. મતલબ આપણે જેવા જોઈએ તેવા આપણા ડ્રાયફ્રૂટ્સ ડ્રાય થઈ ગયા છે. બસ આટલે સુધી ડ્રાય થવા જોઈએ. વધારે ડ્રાય નથી કરવાના, નહીં તો સ્લાઇસ બનાવવામાં પાછી થોડી પરેશાની આવશે. જો આ રીતે હાથમાં આરામથી આપણે ફેરવીએ ને તો ફરી શકે છે, બિલકુલ પાણી નથી. બસ હવે આપણે આ કાજુ, બદામ અને પિસ્તાની સ્લાઇસ તૈયાર કરીએ. તો પહેલી રીત જોઈએ કે પહેલી રીત કઈ છે કે જેનાથી આપણે સ્લાઇસ તૈયાર કરી શકીએ. તો પહેલી આપણે રીત છે તે સ્લાઇસરનો ઉપયોગ કરશું. આ સ્લાઇસર 150 થી 200 રૂપિયામાં માર્કેટમાં તમને મળી જશે, પણ હર ઘરમાં આ સ્લાઇસર હોય તે જરૂરી નથી. એટલા માટે મેં જુદી 3 રીત બતાવી છે. પણ પહેલી રીત આ છે કે આ રીતે થોડી 3-4 બદામ આપણે ઉમેરવાની અને પછી સ્લાઇસ આ રીતે બનાવવાની. જો હું તમને એક્સપ્લેન કરું તેનાથી બેટર કે તમે સમજી શકશો. આટલી મેં પાતળી સ્લાઇસ રાખી છે. તમે થોડી જાડી સ્લાઇસ કરવા માગો છો અથવા આનાથી પણ વધુ પાતળી સ્લાઇસ કરવા માગો છો તો જે પેલી બ્લેડ છે ને ત્યાંથી તમે એડજસ્ટ કરી શકો છો. બ્લેડથી તે બ્લેડમાં તમે થોડું નાનું મોટું કરી શકો છો. અને હવે આપણે તે જ રીતે કાજુની સ્લાઇસ તૈયાર કરી લઈશું. કાજુની સ્લાઇસ કરવી થોડી મુશ્કેલ છે કારણ કે કાજુનો જે શેપ છે તે થોડો તેડો મેળો હોય છે અને પરિણામે થોડા નાના ટુકડાની સ્લાઇસ થવાની ચાન્સ રહે છે. આ રીતે બદામની જેમ એકદમ સ્ટ્રેટ નથી થતી, થોડી આ રીતે થાય છે કારણ કે તેનો શેપ જ એ ટાઈપનો હોય છે એટલા માટે. પણ સ્લાઇસ એકદમ પાતળી થઈ જશે એ કન્ફર્મ છે. હવે તે જ રીતે પિસ્તા થોડા ઉમેરશું અને જે રીતે હું ચલાવું છું તે જ રીતે આપણે
આગળ પાછળ કરશું આપણા સ્લાઇસરથી તો આપણી જે પિસ્તાની સ્લાઇસ છે પણ તૈયાર થઈ જશે. હું તમને બતાવું છું કેટલી મેં પાતળી સ્લાઇસ રાખી છે. તો આ રીતે આપણે કાજુ, બદામ અને પિસ્તાની પહેલી મેથડથી એટલે કે સ્લાઇસરથી સ્લાઇસ કેમ તૈયાર કરવી તે આપણે જોયું. હવે આપણે બીજી મેથડ જોઈએ. હરેક ઘરમાં જે આપણે પહેલી મેથડ અપનાવવા માટે સ્લાઇસર લીધું ને તે હોવું જરૂરી નથી. જો એ ના હોય તો તમે આ રીતે બટેટાની ચિપ્સ જે રીતે બનાવીએ તે રીતે એક એક બદામને આપણે આગળ પાછળ લઈ જવાનું અને ઘસવાનું તો આરામથી ચિપ્સ તૈયાર થઈ જશે. અહીંયા આપણે બહુ સાવધાની સાથે ચિપ્સ બનાવવાની, કારણ કે બ્લેડ છે તે ખૂબ જ ધારદાર હોવાથી આપણા હાથમાં વાગી ના જાય તે ખાસ જોવાનું. પણ સ્લાઇસ એકદમ પાતળી તૈયાર થશે. જો તમે જોઈ શકો છો કે પહેલી મેથડ કરતાં મને તો બીજી મેથડ બહુ જ પસંદ આવી. એક સરખી સ્લાઇસ તૈયાર થાય છે અને એકદમ પાતળી સ્લાઇસ તૈયાર થાય છે. એટલે કે હર ઘરમાં જો પહેલું આપણે જે સ્લાઇસર યુઝ કર્યું તે ના હોય તો આ લગભગ બટેટાની વેફર પાડવાનું જે આપણે સ્લાઇસર કહીએ તે તો હર ઘરમાં હોય જ છે. તો તેનાથી પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે તે જ રીતે આપણે પિસ્તાનો ઉપયોગ કરશું. અને આ રીતે કાજુ, બદામ અને પિસ્તાની આપણે બીજી મેથડથી સ્લાઇસ તૈયાર કરી લીધી છે. હવે ત્રીજી મેથડ જોઈએ. એટલે કે તમારી પાસે બટેટાની વેફર પાડવાનું જે આ બીજા નંબરનું સ્લાઇસર છે તે પણ ના હોય તો તમારે શું કરવાનું? તો આપણો સદાબહાર ઉપયોગ છે ચપ્પુ. ચપ્પુથી તમે આ રીતે ટુકડા કરી શકો છો ચિપ્સના ફોર્મમાં, અથવા તો પછી તમે સ્લાઇસના ફોર્મમાં તૈયાર કરી શકો છો. ચોઈસ તમારી પાસે છે. થોડી વધારે સાવધાની રાખવી પડશે કારણ કે ચપ્પુ લાગવાના ચાન્સ રહે. અને બીજું એ કે ચપ્પુથી એક સરખી સ્લાઇસ થાય જ તે જરૂરી નથી. થોડી સાવધાની સાથે કરશો તો એક સરખી સ્લાઇસ થશે, નહીં તો થોડા ટુકડા પણ થઈ શકે આ રીતે. પણ મેં તમને 3 મેથડ એટલા માટે બતાવી છે કે જો પહેલું મેથડ ના હોય તો બીજું મેથડથી ઉપયોગ કરી શકો, અને બીજી મેથડની સ્લાઇસર પણ ના હોય તો આ રીતે ત્રીજું ચપ્પુ તો હર ઘરમાં હોય જ છે તેનાથી પણ તમે સ્લાઇસ કરી શકો. બટ સ્લાઇસ કરવા માટે આગળ આપણે જે પ્રોસેસ કરી છે પલાળવાની, સૂકવવાની, તે બતાવવા માટે મેં તમને લાસ્ટમાં ચપ્પુની પ્રોસેસ પણ બતાવી છે. તો આ રીતે બધી સ્લાઇસ આપણી તૈયાર થઈ ગઈ છે, કાજુની, બદામની, પિસ્તાની. તો હવે 3 સ્લાઇસને આપણે પ્લેટમાં કે કપડામાં કે બટર પેપર પર પાથરીને 2 દિવસ માટે આ રીતે સૂકવી દેવાના. અને એકદમ સરસ ડ્રાય થઈ જાય પછી એરટાઇટ બોક્સમાં ભરીને તમે સ્ટોર કરી રાખી શકો છો. બહાર પણ રાખી શકો છો અને અંદર ફ્રીઝમાં પણ રાખી શકો છો. બટ એકદમ ડ્રાય કરીને રાખવાથી લાંબા સમય સુધી સારા રહેશે ડ્રાય ફ્રૂટ્સ, અને તમે એની ટાઈમ ડેઝર્ટ કે મીઠાઈમાં ઉપયોગ કરી શકો છો. તો કેવી લાગી તમને મારી આજની આ જુદી જુદી 3 સ્લાઇસ બનાવવાની ટ્રીક એ મને કોમેન્ટમાં ફીડબેક જરૂર શેર કરજો. ફરી મળીશું એક નવી જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી અથવા તો વિડીયો સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી, સ્ટે હેપી, ટેક કેર.